મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. આખરે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન બજેટમાં આખરે નળ કનેક્શન વગર જ પાણી વેરો વસૂલવાનો નિર્ણય તેમણે રદ કર્યો છે. મ્યુનિસિપલ કમિશનરની દરખાસ્તને તાત્કાલિક અસરથી રદ કરી દેવાય છે. મહાનગરપાલિકાના સત્તાધીશોએ આ દરખાસ્તને રદ કરવાનો નિર્ણય કરી લીધો. નળ કનેક્શન ન ધરાવનાર પાસેથી પણ વેરા વસૂલવાની દરખાસ્ત હતી. અત્રે ઉલ્લેખનીય છે કે રાજકોટ મહાનગરપાલિકાનું વર્ષ 2019-20નું 2057.42 કરોડનું ડ્રાફ્ટ બજેટ સ્ટેન્ડિંગ કમિટી સમક્ષ મ્યુનિસિપલ કમિશનર દ્વારા રજૂ કરાયું હતું કે જેમાં બજેટની થીમ સ્માર્ટ સિટી, ટ્રાફિક મેનેજમેન્ટ, વોટર સપ્લાય મેનેજમેન્ટ સહિત 6 બાબતોને ધ્યાનમાં રાખીને બનાવવામાં આવ્યું હતું. આ વર્ષે મહાનગરપાલિકા દ્વારા પ્રોપર્ટી ટેક્સ કે પાણી વેરામાં કોઈ જ વધારો કરવામાં આવ્યો નથી. સાથે જ રાજકોટવાસીઓને 24 કલાક પાણી પૂરું પાડવાનો નિર્ણય લેવામાં આવ્યો. જ્યારે કે શહેરમાં ફરવાલાયક સ્થળ વિકસાવવા શહેરના 2 જૂ ખાતે આખરે 5 કરોડની ફાળવણી કરાય છે. આ વર્ષે મુખ્ય બજેટમાં રાજકોટની મુખ્ય સમસ્યા એવી ટ્રાફિક સમસ્યાને ધ્યાનમાં રાખવામાં આવી છે કે જેના ભાગરૂપે નાળા મોટા કરવા, ઓવરબ્રિજ બનાવવા, રોડ ડેવલપમેન્ટ કરવા અને ફાટક મુક્ત રાજકોટ કરવાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ જ મામલે વધુ વિગતે વાત કરી રહ્યા છે, જોડાઈ રહ્યા છે TV9 સંવાદદાતા મોહિત ભટ્ટ. મોહિત, હાલ આ સમગ્ર જે નિર્ણય કરાયો છે, આખરે કઈ કઈ એવી દરખાસ્ત હતી કે જેને લઈને આ નિર્ણયને વધાવવામાં આવ્યો? જયેશ, રાજકોટ મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર બંછાનિધિ પાની દ્વારા આજે વર્ષ 2019-20 માટેનું અંદાજપત્ર રજૂ કરવામાં આવ્યું હતું અને આજે અંદાજપત્ર રજૂ કરવામાં આવ્યું તેમાં તેમને 90,000 જેટલા આસામીઓ કે જેઓ નળ કનેક્શન ધરાવતા નથી તેમની પાસેથી 10% જેટલો પાણીવેરો વસૂલવાની એક દરખાસ્ત મૂકી હતી. જોકે આ નિર્ણયનો જ્યારે સ્ટેન્ડિંગ કમિટીને અંદાજપત્ર રજૂ કરવામાં આવ્યું ત્યારે જ તેમને એક જ ઝાટકે આ નિર્ણય છે તેમને રદ કરી નાખ્યો છે. સ્ટેન્ડિંગ કમિટી દ્વારા આગામી 1 સપ્તાહ દરમિયાન સુધારેલું બજેટ છે તે રજૂ થશે, પરંતુ આની પણ સમીક્ષા કરે તે પહેલા જ આ જે નિર્ણય છે તે નિર્ણયને તેમણે અયોગ્ય ગણાવ્યો છે અને સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન દ્વારા આ નિર્ણયને રદ કરવામાં આવ્યું છે, જેને કારણે 5 કરોડ સુધીનું જે કરવેરો છે તેનું ભારણ છે તે ઘટી જશે અને 90,000 થી 91,000 જેટલા આસામીઓને આનો સીધો જ ફાયદો થશે. જયેશ, આભાર મોહિત.